સાંજે જમવામાં શું બનાવવું એવું પૂછીએ ને એટલે બધા કહેશે કંઈક હળવું બનાવજો. તો આજે આપણે એક એવી ડીશ બનાવશું જે પ્રોટીનથી ભરપૂર, શરીરમાં શક્તિ વધારનારી અને લોહીમાં હિમોગ્લોબિન વધારનારી છે. વળી પચવામાં એકદમ હળવી, સાથે ખૂબ જ સ્વાદિષ્ટ અને ફટાફટ બની જાય તેવી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં પોણી વાટકી રોજ ઉપયોગમાં લેતા ચોખા લઈશું. કુકરના ખાનામાં ચોખા ઉમેરી તેમાં ચોખ્ખું પાણી ઉમેરી આ રીતે ઘસી અને સાફ કરી લેવાના છે. ચોખા સાફ થઈ જાય એટલે તે પાણી કાઢી લેવાનું અને ત્યારબાદ જે વાટકી ચોખા લીધા હતા તે જ 2 વાટકી ભરી પાણી ઉમેરી દઈશું. હવે તેને સાઈડમાં રાખીશું. અહીં મેં 4 મીડિયમથી મોટી સાઈઝના ટમેટાં લીધા છે. પાણીથી ટમેટાને ધોઈ અને સાફ કરી લીધા બાદ તેને ચપ્પુ વડે આ રીતે મોટાથી મીડિયમ ટુકડામાં કાપી લેવાના છે. આજે આપણે ટમેટાનું સૂપ બનાવશું, પણ આ સૂપ એવી રીતે બનાવશું કે કોર્નફ્લોર ઉમેર્યા વગર પણ બહાર જેવું થીક કન્સિસ્ટન્સીનું બને. વળી જમવામાં હેલ્ધી પણ રહે. બધા ટમેટાના ટુકડા થઈ ગયા છે તો કુકરના ખાનામાં ઉમેરી દઈશું. હવે આ ટમેટાના ટુકડામાં 4 થી 5 ફુદીનાના પાન ઉમેરશું. ફુદીનો ઉમેરવાથી ટમેટાનું સૂપ એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવા સ્વાદનું બને છે. હવે 1 લીલા મરચાના ટુકડા ઉમેરશું. થોડું આદું ઉમેરવાનું છે. ત્યાર પછી આમાં થોડી એવી દૂધી સમારી અને તેના ટુકડા ઉમેરી દઈશું. દૂધી ઉમેરવાથી ઘરમાં જ ટમેટાના સૂપની કન્સિસ્ટન્સી થીક થઈ જાય છે. વળી દૂધીનો પોતાનો સ્વાદ નથી હોતો, જેથી ટમેટાના સૂપમાં ઉમેરીએ તો પણ કોઈને ખ્યાલ પણ ના આવે. વળી દૂધી સ્વાસ્થ્ય માટે તો ખૂબ સારી તો છે જ. તો હવે આ મિક્સમાં અડધો ગ્લાસ એટલું પાણી ઉમેરી દેવાનું છે. ત્યાર પછી કુકરના તળિયે સ્ટેન્ડ મૂકી અને તેમાં પાણી ઉમેરી દઈશું. તેમાં પ્રથમ ટમેટાનું ખાનું રાખશું અને તેના પર ચોખાનું ખાનું વ્યવસ્થિત ગોઠવી દેવાનું છે. ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 4 સીટી કરી લેવાની છે. હવે 1 વાટકી મગ લીધા છે. આ મગને 1 દિવસ પાણીમાં પલાળ્યા પછી 1 દિવસ ફણગાળવા માટે રાખ્યા હતા. ટોટલ 48 કલાક મગ પલળી અને ઉગી ગયા છે. સાદા મગને જ્યારે ફણગાવીએ ને ત્યારે તેમાં રહેલા પ્રોટીનનું પ્રમાણ અનેક ગણું વધી જાય છે. હવે આ મગને વઘારશું, જેના માટે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ચમચી તેલ ઉમેરી ગરમ કરવા રાખશું. તેલ ગરમ થવા લાગ્યું છે એટલે તેમાં 3 કળી ફોલેલું લસણ ઉમેરી દઈશું. સાથે 5 ચમચી હિંગ ઉમેરશું. હવે ચમચા વડે હલાવી લસણને સતળવા દઈશું. અડધી મિનિટમાં જ લસણ સતળવાની સુગંધ આવવા લાગી છે અને કલરમાં તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો તુરંત જ તેમાં ફણગાવેલા મગ ઉમેરી દેવાના છે. બધા જ મગ ઉમેરાઈ ગયા છે તો હવે મગમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને 5 ચમચી હળદર પાવડર ઉમેરશું. સાથે તીખાસ માટે અડધી ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે તુરંત જ બધા જ મસાલા મગમાં હલાવી અને મિક્સ કરશું. આશરે અડધી મિનિટમાં આ રીતે સાતળતા મગની અંદર મસાલા ભળવાની સુગંધ એકદમ આવવા લાગી છે. તો જે વાટકી મગ લીધા હતા તે જ પોણી વાટકી પાણી આ મગમાં ઉમેરશું, જેથી મગ એકદમ સરસ ચડી પણ જાય અને બન્યા પછી પણ આખા અને છૂટા રહે. ત્યાર પછી તુરંત જ કુકરનું ઢાંકણ બંધ કરી સીટી લગાવી દઈશું. હવે ગેસની લો ફ્લેમ પર મગના કુકરમાં ફક્ત 2 જ સીટી કરવાની છે. બંને કુકર થાય છે તે દરમિયાન આજે આપણે ગાજર, બીટ, ટમેટાનું સલાડ બનાવીએ. જેના માટે એક ગાજરને લઈ તેની બંને સાઈડ કાઢી આ રીતે તેમાં છાલ ઉતારી લેવાની છે. ગાજરની છાલ નીકળી જાય એટલે બીટના 2 ટુકડા કરી લઈશું, જેમાંથી એક ટુકડાની આ રીતે છાલ કાઢી લેવાની છે. અહીં ગાજરના પ્રમાણમાં અડધું બીટ જ જોઈશે, માટે બાકીનો ભાગ છે તે સાઈડમાં રાખી દઈશું. હવે મીડિયમ સાઇઝની ખમણીની મદદથી ગાજરનું ખમણ કરી લેવાનું છે. અહીં જો તમે ઈચ્છો તો ગાજરનું ખમણ કરવાને બદલે તેના નાના ટુકડામાં પણ સમારી શકો છો. હવે ગાજરનું ખમણ સરસ થઈ ગયું છે તો તે જ રીતે બીટનું ખમણ પણ કરી લેવાનું છે અને તેમાં જ ઉમેરતા જઈશું. જુઓ, બીટને ખમણતા કેટલો સરસ લાલ કલરનું જ્યુસ નીકળે છે. માટે જેટલું ખોરાકમાં બીટ વધારે ખાઈએ તેટલું લોહીમાં હિમોગ્લોબિન પણ વધે છે. બીટનું ખમણ થઈ જાય એટલે તેમાં 1 ટમેટાને નાના ટુકડામાં સમારી લઈશું અને આ ખમણમાં ઉમેરી દઈશું. હવે બધું સમારી લીધું છે તો આ સલાડમાં થોડી સમારેલી કોથમીર ઉમેરશું. મસાલામાં તેના પર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું. ચાટ મસાલો સ્વાદે ખારો જ હોય છે, માટે માત્ર જોઈતું પૂરતું જ મીઠું સ્પ્રિંકલ કરશું. છેલ્લે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરશું. હવે બધા જ મસાલા સલાડમાં આ રીતે મિક્સ કરવાના છે. જે બાળકો સલાડ ખાવાની ના પાડતા હોય ને તેને આ રીતે ચાટ મસાલો, લીંબુ ઉમેરીને સલાડ આપશો ને તો તે ઝટપટ સલાડ ખાઈ જશે. હવે સલાડમાં મસાલો ભળી ગયો છે તો એક નાની ડીશમાં સલાડ કાઢી લઈશું. બીજી તરફ મગના કુકરમાં પણ 2 સીટી થઈ ગઈ છે તો તેનો ગેસ બંધ કરી દેવાનો છે. હવે ભાત અને ટમેટાનું કુકર ઠંડુ થઈ ગયું છે તો કુકરનું ઢાંકણ ખોલીશું. પ્રથમ ભાતનું ખાનું બહાર કાઢશું. જુઓ, ભાત એકદમ સરસ બફાઈ ગયા છે. હવે બીજા ખાનામાં ટમેટા અને દૂધી પણ બફાઈ ગયા છે તો તેને પણ બહાર કાઢી ટમેટા દૂધીના મિશ્રણને થોડું ઠંડુ થવા દેશું.
હવે મિક્સરના મોટા જારમાં થોડા ઠંડા થયેલા ટમેટા દૂધીનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી જારનું ઢાંકણ ઢાંકી દઈશું અને આ મિશ્રણને પીસી લેવાનું છે. હવે એક પોળા બાઉલ પર કાણાવાળી ગળણી રાખી તેમાં ટમેટાનું પીસેલું મિશ્રણ ઉમેરી દઈશું. મિશ્રણ થોડું થોડું ઉમેરતા જશું અને ચમચી વડે હલાવતા રહીશું, જેથી નીચે આપણને સૂપ માટે એકદમ સ્મૂધ મિશ્રણ મળે. હવે બધું જ મિશ્રણ ગળાયું છે. ટમેટાના બીજ અને છાલ ઉપર રહી ગયા છે. ગળાયા પછી આ મિશ્રણ જુઓ, કોર્નફ્લોર ઉમેર્યા વગર જ આ ટમેટાનું મિશ્રણ એકદમ થીક કન્સિસ્ટન્સીનું બન્યું છે. તો હવે આ સૂપને વઘારવાનું છે, જેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 1 ચમચી ઘી ગરમ કરવા રાખશું. સૂપ હંમેશા ઘી કે બટરમાં જ વઘારો, જેથી સૂપનો ફ્લેવર બહુ જ સરસ આવે છે. ઘી તુરંત ગરમ થઈ ગયું છે એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરશું, સાથે 2 તજના ટુકડા ઉમેરશું અને 2 લવિંગ પણ ઉમેરી દઈશું. સહેજ જ હલાવી અને મિક્સ કરવાનું છે. તુરંત જ ઘીમાં જીરું, તજ, લવિંગના વઘારની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. તો હવે ટમેટાનું ગાળેલું મિશ્રણ વઘારી દેવાનું છે. ત્યારબાદ તે જ બાઉલમાં અડધો કપ પાણી ઉમેરી અને વઘારમાં ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી ટમેટાના સૂપને ઉકળવા રાખીશું. તે દરમિયાન સૂપમાં મસાલો પણ ઉમેરી દેવાનો છે, જેના માટે અડધી ચમચીથી સહેજ ઓછું મીઠું ઉમેરશું, સાથે 5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. હવે 1 નાનો ટુકડો ગોળ પણ ઉમેરી દેવાનો છે. જો નાના બાળકોને આ સૂપ આપવું હોય તો ઉપરથી લાલ મરચું પાવડર ન ઉમેરો તો પણ ચાલશે. ત્યારબાદ બધું હલાવી અને મિક્સ કરશું અને સૂપને ઉકળવા રાખશું. 2 થી 3 મિનિટ ઉકળ્યા પછી સૂપનો એકદમ લાલ ચટક કલર આવી ગયો છે. જુઓ, કોર્નફ્લોરના ઉપયોગ વગર એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવી થીક કન્સિસ્ટન્સીનું આ સૂપ બન્યું છે. શિયાળો, ઉનાળો કે ચોમાસું, ઘરે જ આવું સૂપ બનાવી અને ફેમિલીમાં બધાને આપો તો સ્વાદિષ્ટ આ સૂપ બધાને ખૂબ જ ભાવશે પણ ખરું અને સૂપ પીને સ્ફૂર્તિ પણ આવી જશે. હવે વધારે આ સૂપને ના ઉકાળતા કોથમીર વડે ગાર્નિશ કરશું અને પછી તુરંત જ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પીરસવા સમયે આ સૂપ છે તે ગરમ રહે. બીજી સાઈડ મગનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો તેનું ઢાંકણ ખોલી અને જોશું તો મગ એકદમ સરસ ચડી પણ ગયા છે. એકદમ માપનું જ પાણી ઉમેર્યું હતું, જેથી મગનો દાણે દાણો છૂટો રહ્યો છે. પ્રોટીનથી ભરપૂર આ મગ પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. મેં મગમાં ખટાશ અને ગળાશ નથી ઉમેરી. જો તમારે ખટાશ અને ગળાશ ઉમેરવી હોય તો અત્યારે 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી શકાય છે. તો પ્રોટીનથી ભરપૂર, શરીરમાં શક્તિ તથા હેમોગ્લોબિન વધારનાર, સાથે પચવામાં હળવી એવી સાંજની આ ડીશમાં આપણે ભાત બનાવ્યા, તેની સાથે શક્તિ સ્ફૂર્તિ આપનાર, લોહીમાં હેમોગ્લોબિન વધારનાર સૂપ બનાવ્યું, પ્રોટીનથી ભરપૂર છૂટા મગ પણ બનાવ્યા અને એકદમ હેલ્ધી સલાડ પણ બનાવ્યું. તમારા માટે આ કોમ્બિનેશન કદાચ નવું હશે, પણ હું આ રીતે વર્ષોથી સૂપ ભાત સાથે મગ બનાવું છું, જે પચવામાં ખૂબ જ હળવા અને શક્તિદાયક સ્વાદિષ્ટ હોય છે. અને ભાતમાં મગ અને સૂપ ઉમેરીને મિક્સ કરીને ખાશો ને તો તેની મજા જ કંઈક જુદી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેશો. ફરી મળીશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.